ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તા છે રાજાની કસોટી. એક રાજા હતો, નામ હતું એનું જયવંતસિંહ. આ જયવંતસિંહ ખૂબ ચતુર, બુદ્ધિમાન અને એકદમ કુનેહવાળો રાજા હતો. એની આ કીર્તિ ચારે બાજુ ફેલાયેલી હતી કે આ રાજા તો બહુ જ બુદ્ધિમાન છે. હવે આ વાત ઉડતી ઉડતી બાજુના એક રાજાના દેશમાં ગઈ અને એની રાજકુમારીના કાને આ વાત પડી એટલે એને તો તરત જ રાજાની કસોટી કરવાનો વિચાર આવી ગયો કે એવા તો કેવા બુદ્ધિમાન છે, મારે તો એવી ખાતરી કરવી જ પડશે. એના રાજા પિતાની મંજૂરી લઈ અને તો પહોંચી ગઈ જયવંતસિંહના દરબારમાં અને એના હાથમાં હતી 2 ફૂલોની માળા. જમણા હાથમાં હતી સુંદર આછા ગુલાબી રંગના એક સરખી પાંદડીવાળા સુગંધીદાર ફૂલોની માળા અને બીજા હાથમાં હતી એવા જ આછા ગુલાબી રંગના સરખા જ કદના સરખી જ પાંદડીઓવાળા ફૂલોની માળા, પણ એ હતા નકલી ખોટા ફૂલોની માળા. જ્યાં સુધી તમે એને અડો નહીં કે સૂંઘો નહીં ને ત્યાં સુધી ખબર પણ ના પડે કે આ સાચા ફૂલ છે કે નકલી ફૂલ. આ બેહૂબ સાચા ફૂલોની એને નકલ કરી અને એ ફૂલોની માળા બનાવી હતી જે એના ડાબા હાથમાં હતી. એ તો જયવંતસિંહના દરબારમાં પહોંચીને કે રાજાજી, જો આપ સાચે જ બુદ્ધિમાન હોવ ને તો તમે ત્યાં જ તમારા સિંહાસન પરથી ઊભા થયા વગર ત્યાં બેઠા બેઠા જ મને ત્યાંથી ને ત્યાંથી જ કહો કે મારા કયા હાથમાં સાચા ફૂલોની માળા છે. હવે આખો દરબાર બી જોતો રહી ગયો. લોકો નક્કી જ નહોતા કરી શકતા કે આ કઈ સાચા ફૂલોની માળા છે. જયવંતસિંહ બી આમ ધ્યાનથી એક ટસે ફૂલોને જોયા કરતા હતા, પણ એટલે દૂરથી તો બહુ જ મુશ્કેલ હતું કે ખબર જ કેવી રીતે પડે કે આ કયા ફૂલો છે. પછી જ્યારે રાજાની આંખો પણ નક્કી ના કરી શકીને ત્યારે રાજાએ પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી અને આ કોયડો ઉકેલવાનું નક્કી કર્યું અને 2 મિનિટ એકદમ ધ્યાનથી વિચારમાં પડી ગયા અને પછી તરત જ એમની કુશાગ્ર બુદ્ધિ, તીક્ષ્ણ બુદ્ધિએ એમને મનમાં એક સરસ વિચાર આપ્યો. એમને તરત જ દરબારના જે દરવાન હતા ને ચોકીદાર, એમને તરત આદેશ આપ્યો કે અબ્બીને અબ્બી આ દરબાર હોલની બગીચા તરફ પડતી બારીઓને 3 બારીઓને ખોલી કાઢો. હવે રાજાનો આદેશ થતાં જ દરવાને તો ફટાફટ બગીચા બાજુની 3 બારીઓ તરત ખોલી કાઢી. સામે રાજાનો સુંદર બગીચો, મોટા મોટા હરિયાળા ઝાડ, અસંખ્ય નાના મોટા સુંદર ફૂલોના છોડ, જાત જાતના રંગબેરંગી અને સુગંધિત પુષ્પોથી રાજાનો આખો બગીચો મહેકતો હતો. અને એની ઉપર બધી મધમાખીઓ આવા સુંદર ફૂલોનો રસ પીવા માટે એની ઉપર ઉડ્યા કરતી હતી. હવે જેવી બારીઓ ખુલીને એટલે એમાંથી 3-4 મધમાખી ઉડી અને દરબાર હોલમાં આવી ગઈ અને ત્યાં ગણગણ કરવા લાગી અને તરત જ એમને પેલા સાચા ફૂલોની માળાની સુગંધથી આકર્ષિત થઈ અને આવીને સીધા સાચા ફૂલોની માળા પર બેસી અને રસ પીવા લાગી. અને રાજા ખડખડાટ હસી પડ્યા. રાજાએ કીધું કે કુંવરીજી, જે મારી બુદ્ધિએ નહીં પણ મારા બગીચાની મધમાખીઓએ મને કહી દીધું કે તમારા જમણા હાથમાં રહેલી ફૂલોની માળા એ જ સાચા ફૂલોની માળા છે. અને કુંવરી બી એમના રાજાનો જવાબ સાંભળી એકદમ પ્રસન્ન થઈને કે રાજાજી, આપ તો સાચે જ ચતુર અને અત્યંત કુશાગ્ર બુદ્ધિના માલિક છો. અને પછી તો 2 જણના ધામધૂમથી લગ્ન થયા અને પછી રાજા રાણીએ પોતાની કુશાગ્ર બુદ્ધિથી વર્ષો સુધી એમના રાજ્યનું સુંદર રીતે સંચાલન કર્યું. આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા
આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા વગડાવો વાજા, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ. આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા વગડાવો વાજા, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ. મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર, મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર, મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર, મુશળધાર મુશળધાર વરસો પાણીડાની ધાર. છલબલ છલબલ છમ છમ, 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 છલબલ છલબલ છમ છમ. છલબલ છલબલ છમ છમ, છલબલ છલબલ છમ છમ. આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા વગડાવો વાજા, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ. રેલમ છેલ નદી નાળા રેલમ છેલ, રેલમ છેલ નદી નાળા રેલમ છેલ, રેલમ છેલ નદી નાળા રેલમ છેલ, રેલમ છેલ નદી નાળા રેલમ છેલ. છલબલ છલબલ છમ છમ, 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 છલબલ છલબલ છમ છમ. છલબલ છલબલ છમ છમ, છલબલ છલબલ છમ છમ. આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા વગડાવો વાજા, આવો મેઘરાજા વગડાવો વાજા, પીપી પીપી પમ પમ, પીપી પીપી પમ પમ,